જયશ્રીબેન અંબાલાલ પટેલ, સત્વ શારદા 2, હરિદર્શન ચોકડી. ઘરમાં મારો બાબો છે, એની મિસિસ છે ને 2 બેબી છે અને હું. મારી ઉંમર 63 વર્ષ. મારા દિયર ઓફ થઈ ગયા ને તે બાબાને ચેક કરાવવા લઈ ગયા, તો એના આવ્યો ને પછી અમને ઘરના બધાને લઈ ગયા. ત્યાં ખબર પડી અહીં મ્યુનિસિપાલિટી કોઠિયા હોસ્પિટલ ત્યાં લઈ ગયા હતા. મારી તબિયત ઊભું થવાની તાકાત નહોતી. અત્યારે મને ઘણું સારું, ઊભી થઈને હરું ફરું બધું. સવારથી બાટલા, ઇન્જેક્શનો, ચા, નાસ્તો બધું રેડી ટાઈમ બધું મળે છે. કોઈ સ્ટાફ હેરાનગતિ નહીં, કંઈ નહીં. ઘરમાં સાવચેતીથી રહીએ એટલું સારું, બહાર નીકળવું જ ના જોઈએ. અમે નહોતા જ નીકળતા, પણ મારા દિયર ઓફ થઈ ગયા ને એટલે અમે બધા પેલા ઘેર ગયા. મારા દિયરને ઘેર એમાં બધાને, મારા દેરાણીને દિયરને બધાને આવી ગયો. મને કશું જ નહોતું એ પહેલાં કોઈ નહીં. સેલ્બી હોસ્પિટલના સ્ટાફનો હું ખૂબ ખૂબ આભાર માનું છું કે મને ઘણા ટૂંક સમયમાં ઘણું સારું થઈ ગયું અને સારવારે સરસ મળી મને. એએમસીનો હું ખૂબ ખૂબ આભાર માનું છું કે મને ખૂબ ફેસિલિટી સરસ સગવડ સેલ્બી હોસ્પિટલમાં મળી ગઈ. એના લીધે આજે મને ઘણું સારું છે.